હે ફ્રેન્ડ્સ, વેલકમ બેક ટુ માય ચેનલ. સ્વાગત છે તમારું મોનિકાસ કિચન ગુજરાતીમાં. આજે આપણે બનાવવાના છીએ સૂજીનો હલવો, જેને આપણે ગુજરાતીમાં સૂજીનો શીરો કહીએ છીએ, જે ખાવામાં ખૂબ જ ટેસ્ટી હોય છે. તો ચાલો સ્ટાર્ટ કરીએ. તો સૌથી પહેલાં આપણે અહીંયા કને સામગ્રી જોઈ લઈએ. તો મેં અહીંયા 1 કપ જેટલી સૂજી લીધી છે. 1 કપ જેટલી મેં અહીંયા ખાંડ લીધી છે. જેટલી આપણે સૂજી લઈશું એટલી જ ખાંડ લઈશું. થોડા ડ્રાયફ્રૂટ્સ, 3-4 ટેબલસ્પૂન ઘી અને ગરમ પાણી લીધું છે. તો હવે આપણે એક ગેસ પર કઢાઈ મૂકી દઈશું. કઢાઈ ગરમ થાય એટલે આપણે એની અંદર ઘી એડ કરીશું. ઘીને આપણે થોડું મેલ્ટ થવા દેવાનું છે. ઘી આપણું મેલ્ટ થાય એટલે હવે આપણે એની અંદર ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું. તમે અહીંયા તમારી પસંદના કોઈ પણ ડ્રાયફ્રૂટ્સ એડ કરી શકો છો. મેં અહીંયા કને કાજુ, બદામ અને દ્રાક્ષ લીધા છે. આપણે એને ધીમા ગેસ પર થોડા સાંતળી લઈશું. હલવામાં જે આપણે ઘીમાં સાંતળેલા કાજુ બદામનો જે ટેસ્ટ છે એ ખૂબ જ સરસ આવે છે. તમે અહીંયા કને કાચા ડ્રાયફ્રૂટ્સ પણ લઈ શકો છો, પણ તમે ઘીમાં સાંતળશો તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તો આપણા ડ્રાયફ્રૂટ્સ સંતળાઈ ગયા છે. હવે આપણે એને કાઢી લેવાના છે. હવે આપણે એ જ ઘીની અંદર 1 કપ જેટલી સૂજી એડ કરી દઈશું. તો મેં અહીંયા કને જે બારીક સૂજી આવે છે એ સૂજીનો ઇસ્તેમાલ કર્યો છે. તમારે જે અવેલેબલ હોય એ સૂજી તમે લઈ શકો છો. હવે આપણે એને ઘી સાથે સારી રીતે મિક્સ કરી લેવાની છે. 3 થી 4 મિનિટ જેટલો ટાઈમ લાગશે સૂજીને શેકાતા. આપણે એને લગાતાર ચલાવતા રહીશું. સારી રીતે શેકાઈ જાય એટલે હવે આપણે એની અંદર ગરમ પાણી એડ કરવાનું છે. તો આપણે થોડું થોડું કરીને પહેલાં ગરમ પાણી એડ કરીશું. જેટલું જરૂર હોય એટલું જ આપણે ગરમ પાણી એડ કરવાનું છે. સારી રીતે એને પહેલાં ચલાવી લઈશું. સૂજીમાં એક પણ ગાંઠો ના રહે એ વાતનું આપણે ધ્યાન રાખવાનું છે. એટલે એને સારી રીતે આપણે મિક્સ કરતું રહેવાનું છે. જો પાણીની જરૂર જણાય તો આપણે એમાં પાણી પાછું એડ કરીશું. તો હજી થોડું પાણી લઈ લઈશું. ટોટલ મેં અહીંયા કને 1 ગ્લાસ જેટલું પાણી યુઝ કર્યું છે. તો જો આપણું પાણી છે વળી ગયું છે. હવે આપણે એની અંદર ખાંડ ઉમેરી દઈશું. તો જેટલી મેં અહીંયા સૂજી લીધી હતી એટલી જ મેં અહીંયા કને ખાંડ લીધી હતી. હવે આપણે ખાંડને શીરા સાથે સારી રીતે મિક્સ કરી લેવાની છે. ખાંડ આપણી એકદમ મેલ્ટ ના થઈ જાય ત્યાં સુધી આપણે એને ચલાવતા રહીશું. તો જો 1-2 મિનિટ પછી ખાંડ આપણી ઓગળી ગઈ છે. હવે આપણે એની અંદર ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈશું. ડ્રાયફ્રૂટ્સને આપણે શીરા સાથે સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જો તમે મારી ચેનલ પર પહેલીવાર આવ્યા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુનું જે બેલ આઇકન છે એને પણ ક્લિક કરી લેજો. તો આપણો સૂજીનો હલવો છે એ રેડી થઈ ગયો છે. હવે આપણે એને સર્વ કરી લઈશું. તો હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈએ. આપણે સત્યનારાયણની કથામાં જે હલવો ખાઈએ છીએ એવો જ ટેસ્ટ આવે છે આ હલવાનો. તમે આ રેસીપીને એક વખત જરૂર ટ્રાય કરજો. હલવો આપણો રેડી છે. ઉપરથી આપણે ચારે બાજુ ઘી રેડી દેવાનું છે. તો મેં અહીંયા 1 થી 2 ચમચી જેટલું ઘી લઈ લીધું છે, જે ખાવામાં પણ ખૂબ જ ટેસ્ટી લાગે છે અને દેખાવ પણ એનો ખૂબ જ સરસ આવે છે. તો રેડી છે આપણો સૂજીનો હલવો. જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આવી જ નવી નવી ગુજરાતી વાનગીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.